પંચમહાલ જિલ્લાના શહેરા તાલુકામાં કિસાન સૂર્યોદય યોજનાનો પ્રારંભ થયો છે। તાલુકાના 12 ગામોના ખેડૂતોને પિયત માટે દિવસે વીજળી મળશે। પંચમહાલ જિલ્લામાં કિસાન સૂર્યોદય યોજના હેઠળ દિવસે જરૂરી વીજળીનો પુરવઠો મળે તેનાથી ખેડૂતોનું જીવન સમૃદ્ધ બને તે હેતુથી શહેરા તાલુકાના કિસાન સમૃદ્ધિ યોજનાનો પ્રારંભ મહાનગરપાલિકા હોલ ખાતે સંસદ રતનસિંહ રાઠોડ તેમજ ધારાસભ્ય જેઠાભાઈ ભરવાડની ઉપસ્થિતિમાં કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી। કાર્યક્રમને દીપ પ્રાગટ્ય કરીને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો, જેમાં ધારાસભ્ય જેઠાભાઈ ભરવાડ, સંસદ રતનસિંહ રાઠોડ તેમજ જેઈબીના અધિકારી પદાધિકારીઓ કલેક્ટરની ફરની છાબડીઓથી સ્વાગત કરવામાં આવ્યું હતું। શેરા મુકામે આજે રાત્રે વિશ્રામ દિવસે કામ એ યોજના અને ખેડૂતો રાત્રે ભયમાંથી મુક્ત બને, દિવસે વીજળી મળે, દિવસે ખેડૂતો વધુને વધુ સિંચાઈનો લાભ લે એવા યોજનાઓનો સંપૂર્ણપણે લાભ છેવાડાના ખેડૂત સુધી પહોંચે એવા શુભ આશયથી ગુજરાત રાજ્યની સરકારના મુખ્યમંત્રી સન્માનીય વિજયભાઈ રૂપાણી સાહેબે અને ગુજરાત રાજ્યના ઉર્જામંત્રી સૌરભભાઈ પટેલ સાહેબ અને રાજ્યકક્ષાના મંત્રી પ્રદીપસિંહ જાડેજા બાપુ દ્વારા ખેડૂતોની આવક સદંતર બમણી થાય એવા શુભ આશયથી આજે શેરા મુકામે ઉદ્ઘાટન થઈ રહ્યું છે ત્યારે આ યોજનાનો વધુને વધુ લાભ ખેડૂતો સુધી પહોંચે એવા શુભ આશયથી આજે ઉદ્ઘાટન થયું। ત્યારબાદ સાબડીઓના આંગણવાડી કાર્યકર્તાઓને આપવામાં આવી હતી। અધિક્ષક ઇજનેર દ્વારા તમામનું શાબ્દિક સ્વાગત કરવામાં આવ્યું હતું। સંસદશ્રીએ જણાવ્યું કે કિસાન સૂર્યોદય યોજનાના અમલ દ્વારા ખેડૂતો રાતે ભયમુક્ત વીજળીકરણમાંથી બહાર નીકળી સિંચાઈનો લાભ લે તે માટે યોજના અમલમાં મૂકી છે, સાથે વિવિધ યોજનાની પણ માહિતી આપી હતી। તાલુકાના 12 ગામોના ખેડૂતોને રાત્રિની જગ્યાએ દિવસે વીજળી હવેથી મળનાર છે। રીતેશ દરજી, ZSTV, પંચમહાલ।